नित्यानंद आश्रमनी गुम किशोरी विवाद मामले हवे डीपीएस सामे तपास शुरू, तो पुलिस तपास में अनेक छींडा बाद माता पिता हजू बंने दीकरीओ ने मळवाथी वंचित। मोरबीना कांतिलाल मुछड़िया नामना व्यक्तिए कर्यो जीवता समाधि लेवानो दावो, पुलिस नी प्रेस बाद कह्युं पुलिस खोटू बोली रही छे। हयात होटल में थयेला बिलना विवादनो मामलो, टोलमाप विभागे हयात होटल सामे कर्यो केस। बिन सचिवालय क्लार्क अने ऑफिस आसिस्टंट नी आवतीकाले पुनः परीक्षा, 10 लाख थी वधु परीक्षार्थीओ आपशे परीक्षा। राफेल मुद्दे भाजप आक्रमक, महानगर में योजा धरना प्रदर्शन। वडोदरा ने आतापी वंडरलैंड फरी विवाद में, गैरकायदे पानी की लाइन लेता पालिकाए फटकारो 86 लाख नो दंड। नमस्कार दर्शक मित्रों, मेट्रो न्यूज में आपनु स्वागत छे, हूं छु आपनी साथे दीपा। सौथी पहला बात करिए शिक्षण के शोषण नी। अमदावादना हाथीजण विस्तार में आवेला नित्यानंद आश्रम में किशोरीना गुम थवा मुद्दे अनेक विवाद सामे आवी रह्या छे, ज्यां समग्र मामले डीपीएस स्कूले हाथ अद्धर करी दीधा छे, तो आश्रमना वकीले माता पिताना आरोपोनुं खंडन कर्युं। समग्र विवादमां पोलीसनी भूमिका शंकाना दायरा हेठळ आवी छे। माता पिताए पोलीस सामे पोतानी दीकरीने लई आवानी मांग करी छे। दक्षिण भारतना लंपट बाबा स्वामी नित्यानंद आश्रमना विवादमां हवे अनेक रहस्यों परथी पड़दा उठी रह्या छे। समग्र मामलानो सौथी पहला मंतव्य न्यूजे पर्दाफाश कर्यो हतो अने हवे गुम थयेली बन्ने किशोरीना पिताए कायदानी राहे आगळ वधीने तपासनी मांग करी छे। चारे बाळकोना पिताना वकीले आक्षेपो कर्या छे कि गत 2 नवेम्बरना रोज विवेकानंद पोलीस स्टेशनमां बाळकोना पिताए फरियाद करी हती कि स्वामी नित्यानंदना आश्रममां रहेला तेमना बाळकोने मळवा देवामां आवता नथी। मेरा बच्चे बच्चा है, देर आर 3 डॉटर एंड 1 सन, ये लोग किधर स्टडी कर रहा है, उनसे मिलने के लिए मेरे को मौका नहीं मिल रहा है, मेरे को परमिशन नहीं मिल रहा है, ऐसा कहीं हो सकता है दुनिया में? पूछे जा पूछने के जाएगा तो दे आर टेलिंग आपका लड़की का 18 साल का ऊपर हो गया, इससे क्या मतलब है? 18 साल का ऊपर हो गया तो मेरे से मिलने नहीं देगा। ગઈકાલ રાતના હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ સવારથી જ પોલીસ હરકતમાં આવી ગઈ અને આશ્રમમાં તપાસ કરવા પહોંચી ગઈ હતી, જ્યાં યુવતી સાથે વિડિયો દ્વારા વાતચીત કરીને તેનું નિવેદન નોંધ્યું હતું। જો કે પ્રાથમિક તપાસમાં આશ્રમને ક્લીન ચીટ અપાતા પોલીસ તપાસ સામે પણ માતા પિતાએ અનેક સવાલો ઉભા કર્યા હતા કે સોશિયલ મીડિયા થકી કેવી રીતે ક્લીન ચીટ અપાઈ। ત્યારે એક નિત્યાનંદિતા નામની 19 વર્ષની યુવતી અહીંયા હાજર નથી, એની સાથે વિડીયો કોલિંગથી વાતચીત કરવામાં આવી અને વાતચીત દરમિયાન તેણીએ જણાવ્યું કે પોતે સેફ છે અને સુરક્ષિત છે અને પોતે ત્યાં પોતાના કામ સાથે જોડાયેલી છે। સ્વામીજી ઇઝ લાઈક નિત્યાનંદ, વોટ દે ઇઝ ઓનલી ડુઈંગ એ ઓનલી એન્ટી નેશનલ એક્ટિવિટીઝ ઇન અવર કન્ટ્રી, નાઉ વી આર સીઈંગ દેટ હી પોઝસ એઝ ઇફ હી ઇઝ અ વેરી ગુડ હિન્દુ સન્યાસી એન્ડ કલેક્ટ્સ એન્ડ શોઝ સમ ઓલ્ડ ટેમ્પલ્સ એન્ડ સેઝ દેટ હી ઇઝ લાઈક્સ ટુ રિનોવેટ and he's not renovating, he's only collecting the money and simply is lavishingly is roaming with girls and everything. He's such a womanizer that wherever he goes he does not have any age either, wherever he goes he's such a womanizer। યુવતી જોડે અત્યારે એસપી સાહેબની અને પીએસઆઈ સાહેબની વાત કરાઈ છે, વિડીયો ક્લિપ છે, એણે એવું કીધું છે કે એના પેરેન્ટ્સ એને થોડું એપ્રિહેન્શન છે કે એને અહીંથી લઈ જશે જબરદસ્તી એટલે જ। શુક્રવારની રાતથી સમગ્ર ડીપીએસ સંકુલમાં લંપટ આશ્રમની લીલીઓ એક એક કરીને બહાર આવી રહી હતી, ત્યાં સ્કૂલની જમીન પર આશ્રમનું બાંધકામ કેવી રીતે કરાયું તેની સામે પણ અનેક સવાલો થયા હતા। જો કે ડીપીએસ સત્તાધીશોએ પોતાના વકીલને આગળ ધરીને વિવાદમાંથી પોતાના હાથ ખંખેરી લીધા હતા। હમારા જો ઇનસે ઇસ પ્રકાર કા કોઈ ભી લિંક નહીં હૈ, ધીસ કમ્પ્લીટલી, ઓર હમારે બચ્ચે જો હૈ યે બિલકુલ સેફ હૈ, વો અપની સ્ટડી કર રહે હૈ, मुझे ऐसा नहीं लगता कि इसके कारण हमारा कुछ कोई भी इनसे कोई इस चीज का इम्पैक्ट पड़ेगा। दोनों चीजें अलग अलग हैं।
આ તરફ નિત્યાનંદ આશ્રમની આરોડાઈને કારણે એક પિતા એક માતા તેના બે ભાઈ બહેનની આંખોમાં પોતાની બે મોટી બહેનને ગુમાવવાનો દુઃખ ચહેરા પર સ્પષ્ટ જણાતું હતું. ચાઇલ્ડ વેલફેર કમિટીએ પણ આ સમગ્ર વિવાદમાં ઝુકાવી દીધો છે અને આશ્રમની મુલાકાત પણ લીધી છે, જોકે હજુ તેમાં તપાસનો દોર કોઈ ઠોસ નિર્ણય સુધી પહોંચ્યો નથી. બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ. નિત્યાનંદ આશ્રમ વિવાદ મામલે જિલ્લા શિક્ષણાધિકારી આર આર વ્યાસે નિવેદન આપ્યું. ડીપીએસ સ્કૂલે જમીન ભાડા પેટે આપી છે તેમજ સમગ્ર મામલાને રિપોર્ટ આવતા સપ્તાહે સીબીએસઈને અપાશે. મુલાકાત દરમિયાન નિત્યાનંદ આશ્રમના વિદ્યાર્થીઓ દિલ્હી પબ્લિક સ્કૂલમાં ભણે છે એટલે એમના વિદ્યાર્થીઓ છે, એટલે વિદ્યાર્થીને કોઈ પણ જગ્યાએ શિક્ષણ લેવાનો અધિકાર છે અને નવી કક્ષાને અનુરૂપ તેઓ ત્યાં અભ્યાસ કરે છે. એ વિદ્યાર્થીઓ પૈકી મોટાભાગના વિદ્યાર્થીઓ અમે ગયા ત્યારે હાજર હતા અને બીજો કોઈ પ્રશ્ન ત્યાં જણાણો નથી અમને, પણ તેમ છતાંય આશ્રમ છે એ શાળાની બાજુમાં આવેલો છે તો એ બાબતે એ શાળાની જમીન ઉપર જ છે કે કેમ એ અંગે વિવિધ આધાર પુરાવા જમીન અંગેના કે જે હોય અમે શાળા પાસે માગેલા છે અને મળીએથી નિયમ અનુસાર આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ તરફ આશ્રમમાંથી ગુંબાળક્યો મામલે ગુજરાત કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ પોલીસની કામગીરી સામે સવાલો ઉભા કર્યા છે. જે રીતે પોલીસને દીકરીની બાબતમાં જવાબ આપી દીધો કે મળવા નથી માંગતા, મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું અને સંચાલકો બી આશ્રમના કહી રહ્યા છે કે દીકરી પ્રવાસમાં છે, તો પોલીસે કોના કહેવાથી આ વાત આ સ્ટેટમેન્ટ આપ્યું? આશ્રમના સંચાલકોએ જે વાત કીધી એ પોલીસે માની લીધી છે તો પોલીસની તપાસ શંકાજનક છે. આપણને સીધી શંકા ઉપજાવે કોઈ પણ માણસને, અને જો પોલીસે દીકરી સાથે વાર્તાલાપ કર્યો છે તો એનું લોકેશન શું છે એ પણ પોલીસે જાણવું જોઈએ. સંચાલક કે એને પોલીસ માની લે એટલી સરળ પોલીસ ગુજરાતની છે? સામાન્ય નાગરિકોની તો ફરિયાદ લેવામાં ઊણી ઉતરતી પોલીસ આથી જ આશ્રમના કેસમાં કેમ આવું પ્રવર્તન કરી રહ્યું છે? હવે વાત ગુજરાતના બાબાની કે જેમણે કર્યો જીવતો સમાધિ લેવાનો દાવો. મોરબીમાં જીવતા સમાધિ લેવાનો મામલો સામે આવ્યો જ્યાં એસપીના નિવેદન બાદ કાંતિલાલે નિવેદન આપ્યું હતું. નિવેદનમાં કાંતિલાલે કહ્યું કે હું સમાધિ લઈશ, પોલીસે મારી સાથે વિશ્વાસઘાત કર્યો છે. ગામે જે કાંતિલાલભાઈ છે તેમના દ્વારા જે દાવો કરવામાં આવ્યો છે કે 28 તારીખે જે પોતે જીવતા સમાધિ લેવાના છે, ત્યારબાદ દિવસભર જે કાર્યક્રમ ચાલ્યો ત્યારબાદ સાંજે જે મોરબી પોલીસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી ત્યારે જ એવું નિવેદન પોલીસનું સામે આવ્યું કે જે કાંતિભાઈ છે તે સમાધિ હવે નહીં લે તેવું લેખિતમાં એવો બહેંતરી આપી છે. તો આપણી સાથે અત્યારે કાંતિભાઈ છે, તેમને પૂછું કે ખરેખર શું છે? હા, મેં કાંઈ એવું નિવેદન લખ્યું જ નથી કે હું સમાધિ નહીં લઉં, હું સમાધિ લઈશ જ લઈશ. પોલીસ દ્વારા હાલ કહેવામાં આવે છે કે આવું નિવેદન મોરબી તાલુકા પોલીસમાં લેખિતમાં આપ્યું છે, એ બાબતે શું કહેશો? ના, મેં લખી જ નથી આપ્યું કે હું સમાધિ લઈશ જ લઈશ, કારણ કે તો કદાચ પોલીસ વાળા લખ્યું હોય તો એ જાણે, મને નથી ખબર. તો અત્યારે કાંતિભાઈના જણાવ્યા પ્રમાણે કોઈ જ તેઓ લેખિતમાં જે છે તે કોઈ જ નિવેદન આપેલ નથી, તેઓ હજી પણ પોતાના જે છે તે નિર્ણય પર અડગ જ છે, તેઓ 28 સમાધિ લેશે એવું જણાવી રહ્યા છે. બળદેવ ભરવાડ, મંતવ્ય ન્યૂઝ, મોરબી. મોરબીના પીપળિયાના રહેવાસી કાંતિલાલે જીવતા સમાધિ લેવાનો દાવો કર્યો હતો, પરંતુ હવે તેઓએ પોલીસને નિવેદન આપ્યું છે. નિવેદનમાં તેઓએ બાંયધરી આપી છે કે હવે સમાધિ નહીં લે. ઉલ્લેખનીય છે કે આ મામલે વિજ્ઞાન જાથા મેદાને આવ્યું હતું અને કાંતિલાલ માનસિક બીમાર છે તેવું કહેવામાં આવ્યું હતું, પરંતુ તેઓએ બાંયધરી આપીને સમાધિ નહીં લે તેવું કહ્યું છે. મોરબીમાં જીવતા સમાધિ લેવાનો દાવો કર્યો હતો કાંતિલાલે, જોકે ત્યારબાદ કાંતિલાલે હવે બાહેદારી આપી છે કે તે સમાધિ નહીં લે. આ કાંતિલાલ મુછડિયાની 28મી તારીખેની જે જાહેરાત છે તે પેલા જ વિજ્ઞાન જાથા રૂબરૂ મળીને લોકોને સત્ય હકીકત થી વાકેફ કરવાના છે અને ભવિષ્યની અંદર
આવું કોઈ પગલું ભરતા પહેલા 100 વાર વિચાર કરે એવો દાખલો બેસાડવાના છે. ખરેખર તો આ અંધશ્રદ્ધા પ્રેરક જે ઘટના છે એને સમગ્ર સમાજ વખોડે છે, ગામ લોકોએ વખોડ્યું છે, એમના પરિવારજનોએ પણ વિજ્ઞાન જાતાનો સંપર્ક કરી અને નારાજગી વ્યક્ત કરી છે. એટલે આ કાંતિલાલ મુછડિયા એને જે જાહેરાત કરી છે એની સામે વિજ્ઞાન જાથાને સખ્ત વિરોધ છે અને વાંધો છે, અને આ શખ્સ સામે કાયદેસર કાર્યવાહી કરવા માટે સરકારી તંત્રને પણ જાણ કરવામાં છે. હું સમાધિ લઈશ અને લઈશ, હું સમાધિ લઈશ જ લઈશ. તો હવે વાત અંડાથી શરૂ થયેલા ફંડાની. તો આ તરફ મદદનીશ તોલમાપ નિયામક અધિકારી છે કે એન નાગરે, જેમણે જણાવ્યું કે હોટેલ સામે અલગ અલગ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. અમદાવાદની હયાત હોટલ ઉપર ગઈકાલે જે રીતની મામલો સામે આવ્યો છે, ખાસ કરીને સેલિબ્રિટી દ્વારા ટ્વીટ કરાયું અને 3 ઈંડાના 672 રૂપિયા લેવાયા, ત્યારે આ સમગ્ર મામલે અહેવાલ પ્રસારિત કર્યો મંતવ્ય ન્યૂઝ દ્વારા, અને તે બાદ તુલમાપ વિભાગે ખાસ કરીને તપાસ હાથ ધરી હતી. ત્યારે આપણી સાથે વાતચીત કરવા માટે અમદાવાદ અને ગાંધીનગર જિલ્લાના તુલમાપના મદદનીશ નિયંત્રક સાહેબ જોડાયા છે. સાહેબ, ખાસ કરીને ગઈકાલે શું તપાસ કરવામાં આવી હયાતમાં અને શું તપાસમાં મળી આવ્યું? પહેલું તો જે મંતવ્ય ન્યૂઝ વાળાએ મને ફોન કર્યો અને કીધું કે સાહેબ અમે તપાસમાં જઈએ છીએ, આપ જરા પધારો ત્યાં. એટલે પછી મેં મારા બે ઇન્સ્પેક્ટર, હું બીજી તપાસમાં બેઠો હતો, એટલે મેં જે તે વિભાગના નિરીક્ષકને મેં કીધું કે ભાઈ તમે ત્યાં જઈને તપાસ કરો અને શું કહેવા માગે છે અને જે કાયદેસર જે પગલાં થતા લેવાના. પછી નિરીક્ષકે મને ફોન કર્યો, સાહેબ તમે આવી જાઓ ને, તે હું રૂબરૂ ત્યાં ગયો. બરાબર, ત્યાં જઈને મેં વાત કરી ભાઈ 3 ઈંડાનો, એટલે એવું કીધું કે સાહેબ ત્રણ ઈંડાની સાથે મેં સેન્ડવિચ બટર અને એવું બધું ઘણું આપેલું છે. બરાબર, એટલે એ તો જો કે અમારા કાયદામાં નથી આવતું, કારણ કે ઈંડા એ જ આ લૂઝ આઈટમ છે, સીલબંધ પેકેટ હોત તો અમારા કાયદામાં આવે. પણ એ લોકો જે મેનુ કાર્ડ હતું, મેનુ કાર્ડની અંદર એ લોકો કિંમત દર્શાવી હતી, પણ સાહેબ જથ્થો નહોતો લખ્યો. એટલે જથ્થો નહીં લખવા બદલ અમે એમ કે 10-24 બદલ કલમના ભંગ બદલ કાયદેસર કાર્યવાહી કરેલ છે. અને પછી એ લોકો ઇલેક્ટ્રોનિક સ્કેલ પણ વસાવેલો છે, ઇલેક્ટ્રોનિક સ્કેલની અંદર ટેસ્ટિંગ વજન અમારા નિયમ અનુસાર રાખવા પડે, એ વજનો વસાવેલ નહોતા. એટલે 22-4-24 ભંગ બદલ એ પણ કાર્યવાહી કરવામાં આવેલ છે, સદર હયાત રોડ ઉપર બંને કાર્યવાહી કરવામાં આવેલ છે. અને સર, બીજી જે કલમ ઉમેરવામાં આવી છે જેમાં ખાસ કરીને વજન ચેકિંગનું જે બાટ હોય છે તે બાટ બી નથી મળી આવે, એમાં દંડની શું જોગવાઈ છે? એમાં પણ એ જ પ્રમાણે છે, ઓલામાં 5,000 છે, આમાં 1,000 રૂપિયા છે. અને સર, ક્યાં સુધીમાં આ સમગ્ર મામલે કાર્યવાહી હાથ ધરાશે, કારણ કે આવતીકાલે રવિવાર છે અને રવિવાર પછીના દિવસોમાં ક્યારે સુધીમાં આ તમામ જે અહેવાલ છે તે મુજબ દંડ વસૂલવાની કામગીરી કેટલા દિવસમાં થઈ શકે છે અંદાજે? અમારા નિયમ પ્રમાણે ઇન્સ્પેક્ટર ત્યાંથી નામ સરનામા મગાવશે, ભાગીદારોના ટોટલ એ લોકો અમને આપશે, એ આપ્યા પછી ઇન્સ્પેક્ટર કેસ પર પ્રોસિક્યુશન તૈયાર કરી અને મારી ઓફિસમાં મૂકશે, પછી અમે નિયમ અનુસાર કાર્યવાહી કરીશું. એટલે ટૂંકમાં કાગળો બધા આવી ગયા બધી. આભાર સર જોડાવા બદલ. તો જે રીતે અધિકારી પણ જણાવી રહ્યા છે કે તમામે તમામ કાર્યવાહી હાથ ધરાશે અને જે પ્રકારે જેટલા ડાયરેક્ટરો છે તેમની પાસે દંડ પણ વસૂલવાની કામગીરી ટૂંક જ સમયમાં હાથ ધરાશે. કેમેરા પર્સન સંદીપ ત્રિવેદી સાથે ભાવેશ રાજપૂત, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ. બોલિવૂડના સંગીતકાર શેખર રવજીયાણીએ અમદાવાદની હયાત રેજન્સી હોટલમાં 3 ઈંડા માટે 1,672 રૂપિયાનું બિલ ચૂકવવું પડ્યું છે. ત્યારે આ બિલને લઈને થયેલા વિવાદ બાદ હવે જીએએસ કન્ઝ્યુમર પ્રોડક્શનના ડાયરેક્ટર ડીએલ પરમારે કહ્યું છે કે હોટેલના મેનુ કાર્ડમાં ઈંડાની સંખ્યા લખી નથી, જેથી તપાસ બાદ કસૂરવાર સામે કાર્યવાહી કરવામાં આવશે, તેમજ તેમને અંદાજિત 6,600 રૂપિયા જેટલો દંડ પણ થઈ શકશે. મેનુ કાર્ડની અંદર વાનગીની વિગતો લખી હતી પરંતુ એમાં એની સંખ્યા નહોતી લખી, તો એના આધારે એમણે લીગલ મેટ્રોલોજી એક્ટની કલમ 10 પ્રમાણે અને ગુજરાત લીગલ મેટ્રોલોજી એન્ફોર્સમેન્ટ રૂલ જે છે 2011ની કલમ રૂલ 24 પ્રમાણે એમણે કેસ દાખલ કર્યો છે અને એની આગળની કાર્યવાહી તેઓ એમના કક્ષાએથી કરી રહ્યા છે. બુલેટિનમાં હાલ રોકાશો, એક વિરામ માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ. વેલકમ બેક.
બહુચર્ચિત ગૌણ સેવા પસંદગી મંડળ વર્ગ 3 ની રદ થયેલી પરીક્ષા આવતીકાલે બપોરના 12 થી 2 વાગ્યા દરમિયાન લેવામાં આવશે। આ પરીક્ષા માટે 11 વાગે પરીક્ષા ખંડમાં પહોંચવું પડશે। આ ઉપરાંત બિન સચિવાલય ક્લાર્ક અને ઓફિસ આસિસ્ટન્ટની પોસ્ટ માટે પરીક્ષા યોજાશે। કુલ 10,45,442 પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે। વર્ગ 3 ની 3,901 જગ્યાઓ માટે સીધી ભરતી પરીક્ષા યોજાવાની છે, જેમાં કુલ 3,173 કેન્દ્રોમાં લેખિત પરીક્ષા લેવાનું આયોજન છે। આગળ વાત કરી રાજ્યના 2 આઈએએસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે। નર્મદા રાજપીપળાના કલેક્ટર આઈકે પટેલની ખેડા નડિયાદ કલેક્ટરની પોસ્ટ પર બદલી કરાઈ છે, જ્યારે મનોજ કોઠારી નર્મદા રાજપીપળાના કલેક્ટરની પોસ્ટ પર બદલી કરાઈ છે। ઉલ્લેખનીય છે કે મનોજ કોઠારી મધ્ય ગુજરાત વીજ કંપનીના મેનેજિંગ ડિરેક્ટર તરીકે ફરજ બજાવે છે। ચૂંટણી કમિશનર સુનિલ અરોરા અમદાવાદની મુલાકાતે હતા। નિરમા યુનિવર્સિટી ખાતે આયોજિત ઇન્ડસ્ટ્રી એકેડેમીયા કોન્ક્લેવ સિરીઝને ખુલ્લી મુકતા તેમણે જણાવ્યું હતું કે ઇલેક્ટોરલ પ્રોસેસ એટલે કે ચૂંટણીલક્ષી કામગીરી બંધારણનો મહત્વનો ભાગ છે। 17મી લોકસભા ચૂંટણી જે તાજેતરમાં યોજાઈ તે ચૂંટણી પંચ માટે એક પડકાર સમાન હતી। આ પ્રસંગે તેમણે પૂર્વ ચૂંટણી કમિશનર ટીએન શેષાનને યાદ કરી તેમની યાદમાં ખાસ જાહેરાત કરી હતી। ઇન્ડિયા ઇન્ટરનેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડેમોક્રેસી એન્ડ ઇલેક્ટોરલ મેનેજમેન્ટ સંસ્થામાં ટીએન સેશનની યાદમાં ખાસ રિસર્ચ શરૂ કરવાની જાહેરાત સુનિલ અરોરાએ કરી હતી। ઇન્ટરડિસિપ્લિનરી એપ્રોચ ટુ ઇલેક્ટોરલ સ્ટડીઝ વિષય પર આવતા વર્ષથી આ સંસ્થામાં રિસર્ચ શરૂ થઈ જશે તેવી જાહેરાત તેમણે કરી હતી। The rest is, I cannot answer hypothetical questions. इस बात नहीं उठा, इस बात उठा नहीं, आपको डिसअपॉइंटमेंट ही होगी। महाराष्ट्र और हरियाणा के बाद तो बिल्कुल नहीं उठा। आपको लगता है नहीं, मिडिल एंड दे आर मोर अवेयर, आई शुड से दे आर एंड दे टेक इंटरेस्ट मिडिल क्लास, सो फ्रॉम socio-economic EWS slums, although maybe they are for them it's a ideal occasion to express their will and they come out। રાફેલ મુદ્દે મોદી સરકારની સુપ્રીમ કોર્ટે ક્લીન ચીટ આપી દીધી છે, ત્યારે આ મામલાને લઈને હવે દેશભરમાં ભાજપે કોંગ્રેસને ઘેરવાનું શરૂ કર્યું છે, જેના ભાગરૂપે રાજ્યમાં ભાજપ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા। ભાવનગર, સુરત, રાજકોટ, વલસાડ, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભાજપના કાર્યકર્તાઓએ 2 કલાકના ધરણા કર્યા, સાથે જ હાથમાં બેનરો લઈને ભાજપે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનો વિરોધ નોંધાવ્યો। રાહુલ ગાંધી જનતાની માફી માંગે તેવી માંગ ભાજપ દ્વારા કરવામાં આવી। તો આ તરફ સુરતમાં ભાજપ દ્વારા રાહુલ ગાંધી સામે વિરોધ કરાયો। કોંગ્રેસ માફી માંગે એવી માંગણી સાથે ભાજપ દ્વારા ધરણા કરવામાં આવ્યા। રાફેલ મુદ્દે કેન્દ્ર સરકારની ક્લીન ચીટથી ભાજપમાં ખુશીનો માહોલ જોવા મળ્યો। બીજી તરફ કોંગ્રેસની અરજી સુપ્રીમ કોર્ટે નકારી તે મુદ્દાને લઈને ભાજપ દ્વારા માફીની માંગ પણ ઉઠી હતી। અમદાવાદ શહેર સહિત ગુજરાતભરમાં ઉંમરલાયક વિધવા બહેનોને લૂંટતી લૂંટારૂ મહિલાની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે। આરોપી મહિલા લૂંટારૂ પાસેથી ક્રાઇમ બ્રાન્ચે 4 લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી। ઉલ્લેખનીય છે કે આરોપી લૂંટારૂ મહિલા ઉંમરલાયક બહેનોને વિધવા સહાય આપવાની લાલચ આપતી હતી અને ફોટા પડાવવાનું જણાવી દાગીના ઉતારી રફુચક્કર થઈ જતી હતી, જે અંગે અમદાવાદ સહિત રાજ્યભરમાં આ વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવ્યા હતા, જેને લઈને ક્રાઇમ બ્રાન્ચ સીસીટીવી અને ચોક્કસ બાતમીના આધારે લૂંટારૂ મહિલાની ધરપકડ કરી છે। તો લૂંટારૂ મહિલાની ધરપકડ કરવામાં આવી છે, પોલીસને અસફળતા હાથ લાગી। ઉંમરલાયક વિધવા બહેનોને લાલચ આપવામાં આવતી હતી આ મહિલા દ્વારા। કા પાર્કમાં એક બેન જતા હતા અને એનો ચેઇન સ્નેચિંગ કરવામાં આવેલો હતો, જે બાબતે અમારી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો સીસીટીવી ફૂટેજના આધારે
ઇન્વેસ્ટિગેશન કરી રહી હતી, જેની અંદર અમે 3 ઇસમોની ધરપકડ કરેલ છે, જેની પાસેથી અમદાવાદ શહેરના અલગ અલગ 3 ગુનાઓ, માધવપુરા, ઈશનપુર અને પાલડીના ગુનાઓ ડિટેક્ટ થયેલા છે, જેને હાલ જેની ધરપકડ કરી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. આ લોકોના અલગ અલગ 2018ની અંદર શહીદ છે એ અગાઉ એના વિરુદ્ધમાં આશરે 12 જેટલા ગુનાઓ છે, ઉપરાંત નવાઝ અને મોહમ્મદ ઇલિયાસ છે તેઓના વિરુદ્ધમાં પણ અગાઉ અમદાવાદ શહેરમાં જ જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં ગુના દાખલ થયેલા છે. ખાસ કરીને એકલ દોકલ મહિલાઓ, એકલ દોકલ મહિલાઓ જ્યારે જતી હોય છે. અમદાવાદ શહેરમાં ચેન સ્નેચિંગના ગુનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચે ચેન સ્નેચિંગના ગુનામાં 3 આરોપીઓની ધરપકડ કરી 7થી વધુ ગુનાઓના ભેદ ઉકેલી નાખ્યા. ક્રાઇમ બ્રાન્ચે ચોક્કસ બાતમીના આધારે 3 આરોપીઓની ધરપકડ કરી છે. 3 આરોપીઓ એકલ દોકલ જતા લોકોને પોતાના ટાર્ગેટ બનાવતા હતા અને એક્ટિવા ઉપર જઈ લોકોના ગળામાંથી સોનાના દાગીનાની લૂંટ કરી રફુચક્કર થઈ જતા હતા. જે રફુચક્કર થઈ ગયેલા આરોપીઓની ધરપકડ કરીને ક્રાઇમ બ્રાન્ચે 7 ગુનાઓનો ભેદ ઉકેલી નાખ્યો છે. સીસીટીવી ફૂટેજ ના આધારે ઇન્વેસ્ટિગેશન કરી રહી હતી, જેની અંદર અમે 3 ઇસમોની ધરપકડ કરેલ છે, જેની પાસેથી અમદાવાદ શહેરના અલગ અલગ 3 ગુનાઓ, માધવપુરા, ઈશનપુર અને પાલડીના ગુનાઓ ડિટેક્ટ થયેલા છે, જેને હાલ જેની ધરપકડ કરી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. ભાજપના ધારાસભ્ય બાબુ બોખીરિયાની મુશ્કેલી વધી છે. 300 કરોડના જમીન વિવાદમાં બાબુ બોખીરિયાને ગુજરાત હાઈકોર્ટે નોટિસ આપી. પુત્રો જમાઈને નામે જમીન તફડાવી હોવાના આરોપો બાબુ બોખીરિયા પર ઘડવામાં આવ્યા છે. બરડા જંગલ નજીક આવેલી રૂપિયા 300 કરોડના મૂલ્યની જમીન છે, જેનો આ વિવાદ છે અને આ વિવાદમાં ભાજપના બાબુ બોખીરિયાનું નામ સામે આવ્યું છે. આ મામલામાં આગામી 13 ડિસેમ્બરના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે. તો બાબુ બોખીરિયાની મુશ્કેલીમાં વધારો થયો છે. ભાજપના ધારાસભ્ય બાબુ બોખીરિયા મુશ્કેલીમાં ફસાયા છે. તેમને નોટિસ પણ ફટકારવામાં આવી છે. જમીન વિવાદ મામલે તેમને નોટિસ ફટકારાઈ છે. જમીન તફડાવી હોવાનો આક્ષેપ તેમની ઉપર ઘડવામાં આવ્યો છે અને આ જમીન તફડાવવાનો જે કારણ છે તે તેમના પુત્રો અને જમાઈ છે. આ સાથે જ મેટ્રો ન્યૂઝમાં હાલ બસ આટલું જ. વધુ માહિતી અને અપડેટ્સ માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.